હેલો એવરીવન, આજે હું તમારી સાથે એક પંજાબી રેસીપી શેર કરું છું, જે છે મેથી પનીરની રેસીપી। તો ચાલો રેસીપી શરૂ કરીએ। તો તેના માટે કુકરની અંદર 1 ચમચા જેટલું તેલ ગરમ મૂકી દઈશું। તેલ ગરમ થાય એટલે 1 ચમચી લસણ, 1 ચમચી મરચાં અને આદુની પેસ્ટ ઉમેરી દઈશું। જો તમારે અહીંયા મરચીનો ઉપયોગ કરવો હોય તો તમે કરી શકો। હવે આ 3 કાંદાના આ રીતે ટુકડા કરીને ઉમેરીશું। 2 ટમેટાના ટુકડા, 10 નંગ કાજુ અને 10 નંગ બદામ ઉમેરીશું। અડધી ચમચી મીઠું, અડધી ચમચી હળદર, 1 ચમચી આખા ધાણાને વાટીને લીધા છે, 1 ચમચી લાલ મરચું, અડધી ચમચી પંજાબી મસાલો। હવે બધી વસ્તુને મિક્સ કરી લઈશું। મિક્સ થઈ ગયું છે। હવે એની અંદર અડધો ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈશું। પાણી ઉમેરી અને એની અંદર એક નાનો કાંઠો રાખવાનો છે મેથી બાફવા માટે, અને એક મોટી વાટકી મેં મેથી લીધી છે, એના પર રાખી દઈશું। તેની અંદર 3 થી 4 ચમચી જેટલું પાણી ઉમેરી દઈશું અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું। ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને હવે 2 વિસલ થવા દઈશું, એટલે બધી વસ્તુ બરાબર બફાઈ જાય। 2 વિસલ થઈ ગઈ છે, ખોલીને જોઈ લઈશું તો એકદમ સરસ મેથી બફાઈ ગઈ છે। કાઢી લઈશું અને ગ્રેવી બનાવી લઈશું બ્લેન્ડરની મદદથી। ગ્રેવી બની ગઈ છે, એને ગાળી લઈશું, અને તમારે જો ન ગાળવી હોય તો એમને પણ તમે શાક બનાવી શકો। તો આ રીતે ગ્રેવી ગળાઈ ગઈ છે। હવે એની અંદર બાફેલી મેથી ઉમેરી દઈશું, એનું પાણી કાઢી લેવાનું છે। એક નાની વાટકી ક્રીમ ઉમેરી દઈશું। અડધી ચમચી અધકચરી વાટેલી વરિયાળી ઉમેરી દઈશું। અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર। હવે 200 ગ્રામ પનીરને ટુકડા કરીને લીધા છે, એ ઉમેરી દઈશું અને મિક્સ કરી લઈશું। 10 મિનિટ આપણે ચડવા દઈશું। 10 મિનિટ જેવું થઈ ગયું છે, મિક્સ કરી લઈશું અને 1 ચમચી જેટલી કસૂરી મેથી ઉમેરી દઈશું। ઉપરથી ઝીણી સમારેલી કોથમીર, તમારે ચીઝ ઉમેરવું હોય તો તમે ઉમેરી શકો। તો આપણું મેથી પનીરનું શાક બનીને તૈયાર થઈ ગયું છે।